છે અને જીવનમાં ઉપયોગી બનશે. માટે વિદ્યાર્થી ઉપર ભરોસો રાખવાનો છે, એને જાતે શીખવા દો. જો એ જાતે શીખશે તો એનું જાતે જે શીખેલું છે એ જીવનભર યાદ રાખી શકશે. એને એક સંતોષ પ્રાપ્ત થશે, એને એક પ્રોત્સાહન મળશે પોતાની જાતમાંથી જ કે હું આટલું શીખ્યો છું. અને એમ કરતાં કરતાં એ ઘણું બધું શીખશે અને આખી જિંદગી સુધી લોંગ પ્રોસેસ, લોંગ લાઈફ આપણે જે કહીએ છીએ ત્યાં સુધી તેને યાદ રહેશે. હજુ આપણે આગળ મુદ્દા જોઈએ તો સ્ક્રીન ઉપર આપ જોશો. બીજા મુદ્દા હું આપને બતાવું તો યોગ્ય ફર્નિચર પણ વર્ગખંડમાં હોવું જોઈએ. વિદ્યાર્થીઓની ઉંમર પ્રમાણે સદભાવ, વિનય, વિવેક શિક્ષકમાં હોવો જોઈએ. અહીં ખાસ બે શબ્દો આપણે ફરીથી સમજીએ. યોગ્ય ફર્નિચર ઉપર હું ભાર આપું તો આજે ખાસ કરીને આપણે જોવા જઈએ છીએ તો ઘણી સંસ્થાઓ, ઘણી શાળામાં આપણે જોઈએ છીએ કે જ્યાં 2 શિફ્ટમાં સ્કૂલ ચાલતી હોય. સવારે 12મા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય કે કોલેજ કક્ષાના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય. બપોર પછી બીજી શિફ્ટ ચાલે. એ જ પાટલી ઉપર 5મા ધોરણમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી બેસે કે 3જા ધોરણમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી બેસે તો એ કેવી રીતે ચાલી શકે? આપ ફરીથી વિચારો કે જે પાટલી પર 18 વર્ષનો વિદ્યાર્થી કે 17 વર્ષની ઉંમરનો વિદ્યાર્થી અભ્યાસ કરતો હોય, એ જ પાટલી ઉપર 8 વર્ષનો વિદ્યાર્થી બેસીને અભ્યાસ કરશે તો એને ક્યાંથી અનુકૂળતા રહેવાની છે? તો યોગ્ય ફર્નિચર હોવું જોઈએ. વિદ્યાર્થીને બેસવામાં, અભ્યાસમાં મદદરૂપ થાય તેવું સગવડતાભર્યું હોવું જોઈએ કે જેથી કરીને તેનું ધ્યાન બીજે ન ખેંચાય, તેને કોઈ મુશ્કેલી ન થાય. ઉપરાંત એક બીજો શબ્દ પણ આપણે જોયું હશે કે વિવેકશીલ એવો શબ્દ શિક્ષક માટે વાપરેલો હતો. શિક્ષક જે છે તે કેવો હોવો જોઈએ એના વિશેની ચર્ચા હું હવે પછી થોડા સમય પછી કરવાનો જ છું. એ વખતે આપણે વાત કરી લઈશું. પણ જે આખો વર્ગખંડ છે, હમણાં આપણે જોયું તે પ્રમાણે ફરીથી નજર કરી લઈએ આપણે કે વર્ગખંડ કેવો હોવો જોઈએ. તો ફરીથી આખી પૃથ્વી એ જ વર્ગખંડ, મુક્ત વાતાવરણ, વસ્તુઓનો ભંડાર, માર્ગદર્શકની સતત હાજરી, યોગ્ય ફર્નિચર અને સદભાવ, વિનય, વિવેક શિક્ષકના પક્ષે હોવા જોઈએ. આ મોન્ટેસોરીના વર્ગખંડની કલ્પના હતી. આ ઉપરાંત તમે જુઓ અહીં ક્લાસરૂમ ઇન એક્શન કે જ્યાં વિદ્યાર્થી મુક્ત રીતે હરીફરી શકે, શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે સંવાદ થતા હોય, એક પક્ષેને સતત સંવાદ થતા હોય, 30થી 35ની વિદ્યાર્થીની સંખ્યા હોય, શિક્ષક સાથે એક સહાયક પણ હોય તો બહુ સારું, જે આપણા દેશમાં હજુ શક્ય બન્યું નથી. પણ મોન્ટેસરી એવું વિચારતા હતા. અને છેલ્લું વાક્ય બહુ અગત્યનું છે દોસ્તો કે બાળક પાસેથી શીખે છે. અહીં તમામ શિક્ષકોએ ખાસ વિચારવાની વાત છે કે છેલ્લા વાક્ય ઉપર આપણે થોડો ભાર આપીએ તો હા બરાબર ધ્યાનથી સાંભળશો જે હું કહેવા માગું છું તે કે સૌથી પહેલાં જ આપણે જ્યારે શરૂઆત કરી ત્યારે વાત હતી કે બાળક પર ભરોસો મૂકો. અહીં આપણે એક બીજું વિધાન જોયું, વાંચ્યું તમે કે બાળક પાસેથી શીખે છે. આજે તમે પણ પોતે અથવા હું પોતે આપણે આપણા ભૂતકાળમાં ઉતરીએ તો આપણે જ્યારે નાના હતા, નાની નાની રમતો રમતા હતા, ઘરમાં કે ઘર બહાર, આપણામાં જે પડેલું જ્ઞાન છે એ બધું પુસ્તક દ્વારા નથી આવ્યું, આપણે અનુભવો દ્વારા મેળવેલું છે. અને આપણે અનુભવો ક્યાંથી પ્રાપ્ત થયા છે? આપણી આસપાસના વાતાવરણમાંથી. અને ખાસ કરીને એમાં જ્યારે એક બાળક બીજા બાળક સાથે રમતું હોય છે અથવા એની સાથે ગોષ્ઠી કરતું હોય છે ત્યારે એક બાળક બીજા બાળકને શીખવતું હોય છે. એ બંનેને ખ્યાલ નથી કે અહીં શિક્ષણની એક પ્રક્રિયા ચાલી રહી હોય છે, પણ હકીકતમાં શિક્ષણની અનાયાસે પ્રક્રિયા ચાલી રહેતી હોય છે. એક બાળક શિક્ષક પાસેથી જેટલું શીખે છે એના કરતાં ઘણું બધું વધારે એ પોતાના મિત્ર પાસેથી, પોતાની બાજુમાં બેઠેલા બાળક પાસેથી શીખે છે. કારણ કે બાળકનો સ્વભાવ છે અનુકરણ છે. અને અનુકરણ કરતાં કરતાં જે બાજુમાં બેઠેલું બાળક છે એ પણ શીખતું હોય છે. તો દોસ્તો આ એક વાક્ય ખાસ યાદ રાખવા જેવું છે કે શિક્ષક શીખવાડે છે એના કરતાં બાળક પાસેથી વધારે શીખે છે. હવે આપણે નવા પોઈન્ટ ઉપર જઈએ તો આપણે જોઈએ આગળ. હા, શિક્ષક કેવો હોવો જોઈએ મોન્ટેસોરીના મતે? તો પહેલું બાબત છે બાળકના વિકાસ માટે પ્રતિબદ્ધ, બાળકનો ચાહક, લાગણીશીલ, મનોવિજ્ઞાનનો જાણકાર, મનોવૈજ્ઞાનિક ક્ષણને પણ જાણનાર. આ વિધાન બરાબર સમજવા જેવું છે. મનોવિજ્ઞાને તો જાણે જ,
પણ સાથે મનોવૈજ્ઞાનિક ક્ષણને પણ જાણે, વિવિધ રસ ધરાવતો, બાળકની પ્રકૃતિ સ્વભાવને જાણનાર, ઉપકરણો અને પ્રયોગથી માહિતગાર, વિદ્યાર્થી રથ અને પ્રોત્સાહન પૂરું પાડનાર, બાળકેન્દ્રી વાતાવરણ સર્જક, બાળકોમાં વાતાવરણની નકારાત્મક અસર થાય છે એનો એને ખ્યાલ હોવો જોઈએ. દોસ્તો, ફરીથી એકવાર તમે બરાબર નજર મિલાવશો, બાજુમાં જે બે ચિત્રો છે એમાં નીચેના ચિત્રો પર ધ્યાન આપશો, આપને ખ્યાલ આવશે કે એક શિક્ષક એક બાળકી સાથે કેવી રીતે વર્તન કરી રહ્યો છે. હવે અહીં ખાસ આપણે જો ધ્યાન લઈએ તો શરૂઆતના જે 3 શબ્દો છે કે બાળકના વિકાસ માટે પ્રતિબદ્ધ, બાળકનો ચાહક, લાગણીશીલ અને મનોવિજ્ઞાનનો જાણનાર, એના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. તો ધ્યાનથી આપ સાંભળશો કે શિક્ષક કેવો હોવો જોઈએ. હું જે કહું છું તે દોસ્તો બરાબર ધ્યાનથી સાંભળશો કે પહેલી બાબત તો બાળકનો ચાહક હોવો જોઈએ. અને આમ પણ જનરલ આપણે વાત કરીએ તો કે જે વ્યક્તિને બાળકો પસંદ નથી, બાળકોથી જે દૂર રહેવા માગે છે, એવા વ્યક્તિ ક્યારેય શિક્ષકનો વ્યવસાય સ્વીકારવો જ ન જોઈએ. શિક્ષક એટલે બાળકનો ચાહક. અને આમ પણ તમે જુઓ શિક્ષકનું માન કેટલું છે બાળકના મનમાં. આજે તમે જોશો તો ખાસ કરીને બાળકો જે છે એ પોતાના શિક્ષકને એક ભગવાન કરતાં ઊંચો દરજ્જો આપી રહ્યા છે. ત્યારે શિક્ષકની પણ એક ફરજ બને છે કે તેને પણ ચાહવું જોઈએ. શિક્ષક લાગણીશીલ હોવો જોઈએ અને માટે શિક્ષકને બીજી મા પણ કહેવામાં આવી છે. તો જેમ મા પોતાના બાળક માટે પ્રેમ વરસાવે છે તેમ શિક્ષકે પણ બાળક પ્રત્યે પ્રેમ રાખવાનો છે. એ ઉપરાંત ખાસ એક તાર્કિક રીતે ટેકનિકલી જો આપણે જોવા જઈએ તો કે કોઈપણ શિક્ષક જ્યાં સુધી મનોવિજ્ઞાનનો ઉપયોગ નહીં કરે ત્યાં સુધી ક્યારેય વર્ગખંડમાં સફળ નહીં થઈ શકે. તો શિક્ષક મનોવિજ્ઞાનનો સાચો જાણનાર હોવો જોઈએ અને જાણનાર જ નહીં, એ મનોવિજ્ઞાનનો ઉપયોગ કરનાર પણ હોવો જોઈએ. જો વર્ગખંડમાં મનોવિજ્ઞાનનો ઉપયોગ કરશે તો વિદ્યાર્થીને સારામાં સારું શીખવાડી શકશે, વર્ગખંડની જે સમસ્યાઓ છે એને ખૂબ જ સરળતાથી ઉકેલી શકશે, વિદ્યાર્થીને સારામાં સારી રીતે પ્રોત્સાહન આપી શકશે. વિદ્યાર્થીની ઉંમર પ્રમાણે એ શિક્ષક પોતે પોતાના વર્તનમાં પરિવર્તન પણ લાવી શકશે. તો આમ જોવા જઈએ તો હું ઘણીવાર કહું છું કે મનોવિજ્ઞાનના જ્ઞાન વગરનો શિક્ષક એક અધૂરો શિક્ષક છે અને એ શિક્ષક વર્ગખંડમાં ક્યારેય સફળ નહીં થઈ શકે. તો શિક્ષક પાસે કદાચ એવું કહીએ તો ચાલે કે પોતાના કન્ટેન્ટનું વિષય વસ્તુનું જ્ઞાન 2% ઓછું હશે તો કદાચ ચલવી લેવાય, પણ એ મનોવિજ્ઞાનનો જો અધૂરો જ્ઞાતા હશે તો બિલકુલ નહીં ચાલે. કારણ કે શિક્ષકની જવાબદારી અહીં વાત કરીએ તો શીખવવાની છે, એના કરતાં માર્ગદર્શકની ભૂમિકા વધારે ભજવવાની છે. અને માટે તે મનોવિજ્ઞાનનો ખાસ જાણકાર હોવો જોઈએ. એને ખબર હોવી જોઈએ, એને ખ્યાલ હોવો જોઈએ કે મારે મનોવિજ્ઞાનનો ઉપયોગ ક્યાં કરવાનો છે, ક્યારે કરવાનો છે, કેવી રીતે કરવાનો છે. અને માટે જ આપણે વાંચ્યું હતું હમણાં કે મનોવિજ્ઞાનનો જાણકાર નહીં, મનોવિજ્ઞાનિક ક્ષણનો પણ જાણકાર હોવો જોઈએ શિક્ષક. અને આવો જે શિક્ષક હશે તે જ વર્ગખંડમાં સફળ થઈ શકશે. આ ઉપરાંત શિક્ષકે વર્ગખંડનું વાતાવરણ એવી રીતે નિર્મિત કરવાનું છે, એવું બનાવવાનું છે કે જેથી કરીને વિદ્યાર્થીને અભ્યાસમાં ખૂબ જ મદદરૂપ થઈ શકે. ત્યાં બોસિઝમ શિક્ષકે નથી કરવાનું. હું કહું તે જ કરો અને હું કહું તે જ સાચું, શિક્ષકે એવું નથી કરવાનું. ભૂલો કરતાં વિદ્યાર્થીને ભૂલો પણ કરવા દેવાની છે, કારણ કે એ ભૂલમાંથી જ વિદ્યાર્થી કશુંક શીખશે. અને એ ભૂલ કરશે, એ તોડી નાખશે, ફોડી નાખશે, એમ માની જે શિક્ષક વિદ્યાર્થીને કશું કરવા જ નહીં દે તો વિદ્યાર્થી ક્યારે શીખશે, કેવી રીતે શીખશે. તો ત્યાં સ્વતંત્ર વાતાવરણ આપવાનું છે, સાથે સાથે વિદ્યાર્થીને પ્રવૃત્તિમાં રસ લેતા કરવાના છે. તો દોસ્તો, આ વાત હતી શિક્ષકની. હવે આપણે પાછા એક નવા પોઈન્ટ ઉપર જઈએ કે મોન્ટેસોરી નવા પોઈન્ટ ઉપર શું માની રહ્યા છે તે. હા, અહીં હું એક ફિલ્મ બતાવું છું, એ આપ જોશો એટલે આપણે ખ્યાલ આવશે. શિક્ષક વિશેની જ આ ફિલ્મ છે. હા, શિક્ષક પોતે શું માને છે તે.
I teach in a Montessori classroom because I feel that the Montessori program has a lot of benefits for both the teacher and the students. I feel that with the students they can grow at their own pace and learn, as well as teachers can plan according to the students' needs and individualize the program. The things that drew me to Montessori education, I had always dreamt of being a teacher, and I started to do some research into different teaching methodologies and philosophies, and I discovered Montessori through a friend of mine who had gone to a Montessori casa as a child. And I went in and I found some information about Montessori at the University of Calgary, and I looked at that information, but reading about Montessori was never the same as actually seeing it. So I went to Killarney School, and that was the first Montessori environment that I ever saw in their casa. And from that, I started volunteering there, and I absolutely loved the program and became an elementary guide. Originally, I was teaching in a kindergarten class, and I took the Montessori training to improve my own teaching in kindergarten, in the regular kindergarten. And I fell in love with the philosophy. I find that it's really empowering for the child, very respectful to the child, and it's very child-centered. So from there, I wanted to work in a Montessori classroom, get to know the students a lot better, and they get to know me better, and from that we can grow together. It's a wonderful journey. The multi-aging is wonderful for both the older children and the younger children, as the older children can become leaders and mentors for the grade 1s and 2s, and the grade 1s can follow their role modeling and look up to them. Also, the older kids learn a lot of citizenship skills and how to interact with the younger children, and the younger children see that as well. What I like best about the Montessori curriculum is that all the children are working independently and they're working at their own rate. All the materials are set up in a sequence, so once they master a technique, then they can grow into mastering more and more refined techniques. I like how the materials are set up in a way that they learn the concept, they learn the concrete, before that they learn the abstract. So for example, for numbers, they learn the concept of number before they learn the number symbol. And in my 3 years as a Montessori elementary guide at Lake Bonavista School, I've really seen a great progress in the program here. We started off with a single grade, grade 1, and we've worked up to the point where now we have all 3 grades within our elementary classrooms. And I've really seen an enormous change over the 3 years in the independence and mastery that the children show in their work. In the day, I find especially the third year students are very, very capable of planning their day, carrying out their work independently. હા, હવે આપણે નવો પોઈન્ટ જોઈએ છીએ, સ્કૂલ. અત્યારે આપણે સૌ પહેલાં જે ચર્ચા કરી હતી શિક્ષકની હતી, હવે શાળા વિશે મોન્ટેસરી શું કહે છે. આ ચિત્રમાં તમે જમણી બાજુ એક ખૂણામાં દેખાયેલો જે દેખાઈ રહ્યું છે આપને, એક સ્કૂલનું એક દૃશ્ય છે. હવે મોન્ટેસરીના મતે પહેલી બાબત તો સ્કૂલનું મકાન સુંદર અને સ્વચ્છ હોવું જોઈએ, મેદાન હોવું જોઈએ, બગીચો હોવો જોઈએ, સંગીત અને રમતના સાધનો હોવા જોઈએ, નાસ્તો આપવો જોઈએ, ખુરશી, ટેબલ, પાટલી કે નાની નાની જે વસ્તુઓ છે એ નાની નાની વસ્તુઓ હોવી જોઈએ, જેથી વિદ્યાર્થી જાતે એની હેરાફેર કરી શકે. જુદા જુદા હેતુઓ માટે જુદા જુદા રૂમ હોવા જોઈએ, વ્યક્તિગત શિક્ષણ અપાવવું જોઈએ, ટાઈમ ટેબલ હોવું નહીં જોઈએ. દોસ્તો, અહીં ખાસ તમે જોશો કે શરૂઆતના જે 3 શબ્દોમાં મેદાન અને બગીચો, કારણ કે નાના બાળકો છે તે લોકોને મુક્ત મને રમવાની વાત કરવાની વાત છે કે મેદાન હશે, બગીચો હશે તો મુક્ત રીતે ફરી શકશે, રમી શકશે. સંગીત અને રમતના સાધનો હોવા જોઈએ. ખાસ કરીને આ ઉંમરમાં વિદ્યાર્થીને અક્ષરજ્ઞાન આપવાની વાત નથી, ત્યાં સંગીત અને રમતના સાધનો દ્વારા ઇન્દ્રિયોનું શિક્ષણ આપવાની વાત છે. નાસ્તો કરાવવો જોઈએ. અને બહુ જ અગત્યની વાત એની નીચે આપ વાંચો તો ખ્યાલ આવશે કે ખુરશી, ટેબલ કે પાટલી કે જે પણ કોઈ વસ્તુ હોય તે નાની હોવી જોઈએ, જેથી વિદ્યાર્થી જાતે એની હેરફેર કરી શકે. તો આ એક સ્કૂલની જે વાત હતી એમાં છેલ્લો જ શબ્દ તમે વાંચી શકશો, જે શબ્દ સમૂહ છે તે કે ટાઈમ ટેબલ નહીં હોવું જોઈએ. કારણ કે વિદ્યાર્થી સ્વતંત્ર છે, દરેક વિદ્યાર્થીનો રસ જુદો જુદો હશે, જુદી જુદી અનુકૂળતા હશે, માટે ટાઈમ ટેબલ નહીં હોવું જોઈએ. હવે પછીનો જે પોઈન્ટ છે તે મોન્ટેસરી પદ્ધતિ. એમાં
કેવી રીતે શિક્ષણ આપવું જોઈએ. તો ખાસ એક શબ્દ સમજવા જેવો છે કે પહેલી બાબત તો રમત આવે છે, વિદ્યાર્થી રમતા રમતા શીખે. નિદર્શન એટલે કે વિદ્યાર્થીને કશુંક બતાવવાનું છે. નિરીક્ષણ એટલે કે વિદ્યાર્થી કશુંક જુએ. અને સ્પર્શ વિદ્યાર્થી જાતે કરે, જાતે અડકે, જાતે જુએ. એ રીતે શિક્ષણ આપવાની મોન્ટેસરીની આખી પદ્ધતિની વાત છે. શિક્ષકે માત્ર માર્ગદર્શકનું કામ કરવાનું છે, કશું શીખવવાનું નથી. વિદ્યાર્થી જે કરે છે એને કરવા દેવાનું છે. જ્યાં જરૂર પડે ત્યાં બહુ જ થોડા પ્રમાણમાં શિક્ષકે ભૂમિકા ભજવી અને એક માર્ગદર્શકની ભૂમિકા ભજવવાની છે. ત્રીજો શબ્દ બહુ અગત્યનો છે કે વિદ્યાર્થીને સ્વશિક્ષણ લેવા દો, એની પર ભરોસો મૂકો, એને જાતે શીખવા દો. એ અહીં વાત કરવામાં આવેલી છે. વાતાવરણ અને અન્ય બાળક પાસેથી શિક્ષણ, અગાઉ પણ આપણે વાત કરી ગયા કે બાળક પાસેથી શીખે છે. અને બીજું જે શબ્દ છે અહીં આપણે જોયો હશે, નોંધ લીધી હશે કે વાતાવરણ. તો કોઈ પણ વ્યક્તિ, એમાં ખાસ કરીને નાના બાળકો, એ વાતાવરણમાંથી વધારે શીખે છે. ત્યાર પછી આવે છે એક શિક્ષણ પદ્ધતિનું એક ઉદાહરણ હું તમારી સામે રજૂ કરું છું કે દાખલા તરીકે પહેલી બાબત છે, બરાબર સમજવા પ્રયત્ન કરજો. ત્યાં આપ નજર રાખીને જોશો કે લખેલું છે કે પહેલી બાબત, પગલું સ્ટેપ 1 કે મરચાં વિશે કંઈ શીખવવું છે તો નામ બતાવવામાં આવે છે કે આ મરચું છે. જો મોન્ટેસરી કેવી રીતે વાત કરે છે, પહેલાં એમ કહે છે કે નામ બતાવો વિદ્યાર્થીઓને કે આ મરચું છે. પછી બીજું સ્ટેપ જે છે ઓળખાણ આપવાની વાત છે કે જે 2-4 શાકભાજી પડેલા હોય કે બીજી વસ્તુઓ પડી હોય તો વિદ્યાર્થીને એવો પ્રશ્ન પૂછવો જોઈએ શિક્ષકે કે ભાઈ આમાંથી મને મરચું બતાવો. તો વિદ્યાર્થી ત્યાં ઓળખીને વસ્તુ બતાવશે. પહેલાં આપણે નામ બતાવ્યું, હવે એમાંથી વિદ્યાર્થી જાતે ઓળખે છે. એટલે કંઈ નિરીક્ષણ કરીને પહેલાં શીખ્યો અને નિરીક્ષણ કરે છે. પગલું ત્રીજું આવે છે યાદ કરાવવું. બીજા દિવસે, ત્રીજા દિવસે, અઠવાડિયા પછી શિક્ષક મરચું લાવીને વિદ્યાર્થીને પૂછે કે આ શું છે, અને વિદ્યાર્થી જવાબ આપે કે આ મરચું છે. તો એ લાગે છે નાની બાબત, પણ અહીં શરૂઆતમાં એકવાર નામ બતાવી દીધું, એમને મરચું બતાવી દીધું, પછી ઓળખાણ આપવાની વાત છે અને ત્યારબાદ યાદ કરાવવાની વાત આવે છે. આ ઉપરાંત વિદ્યાર્થી જૂથ પ્રમાણે શિક્ષણ મેળવે. હવે વિદ્યાર્થીના જૂથ મોન્ટેસરી કેવા પાડ્યા છે એ આપ જોશો, અહીં વાંચશો તો ખ્યાલ આવશે કે 3 થી 6 વર્ષનું જૂથ કે જેમાં બાળક ઇન્દ્રિયો દ્વારા વાતાવરણથી શીખે છે. વાતાવરણ, વસ્તુઓ અને રમકડા દ્વારા શિક્ષણ મેળવે છે. તો આ 3 થી 6 વર્ષના જૂથના વિદ્યાર્થીઓની વાત હતી. બીજું જૂથ એમને જે પાડેલું છે તે છે